નમસ્તે, ગુજરાતી ઓડિયો બુક્સ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાન ભૈરવ તંત્ર વિશે વિગતવાર જાણીશું, જે એક અત્યંત પ્રાચીન અને ગહન ગ્રંથ છે. આ કોઈ સામાન્ય ગ્રંથ નથી, પરંતુ ચેતનાના મૂળભૂત સ્વરૂપને સમજવા માટેની એક વિસ્તૃત માર્ગદર્શિકા છે. જો આપને આ જાણકારી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે દેવી ભૈરવી અને દેવ ભૈરવ વચ્ચેના આ સંવાદમાં ઊંડા ઉતરીએ, જે 5000 વર્ષથી પણ વધુ જૂનો માનવામાં આવે છે. આપણે જોઈશું કે ભૈરવી કેવી રીતે સત્યની શોધ કરે છે, રૂપના ભ્રમને કેવી રીતે સમજાવવામાં આવે છે, નિરાકારનું સાચું રહસ્ય શું છે, શિવ અને શક્તિની એકતા કેવી રીતે વર્ણવાય છે, અને અંતે સ્થિરતા મેળવવાના 112 માર્ગો અને અંતિમ અનુભૂતિ વિશે જાણીશું. આ ગ્રંથની સૌથી સુંદર વાત એ છે કે એની શરૂઆત કોઈ ઉપદેશ કે આદેશથી નથી થતી. એની શરૂઆત થાય છે એક નિષ્ઠાવાન સાધક ભૈરવીના મનમાં ઉઠતા ગહન પ્રશ્નોથી. એમના હૃદયમાં પરમ સત્યને જાણવાની એક સાચી જિજ્ઞાસા છે, અને એ જિજ્ઞાસા આ મહાન જ્ઞાનના દરવાજા ખોલે છે. ભૈરવીએ અનેક શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, પણ એ બધું જ જ્ઞાન મેળવ્યા પછી પણ એમના મનમાં શંકાઓનું વાદળ ઘેરાયેલું છે. એ પૂછે છે, આખરે સાચું સત્ય શું છે? શું તે ધ્વનિની ઊર્જા છે કે પછી શક્તિના 9 સ્વરૂપો? શું એ શિવ, શક્તિ અને જીવના મિલનમાં છુપાયેલું છે કે પછી નાદ અને બિંદુમાં, અથવા તો એ શક્તિ જે આપણા ચક્રોમાંથી ઉપર ઉઠે છે? એમની મૂંઝવણ સ્પષ્ટ છે, અને એટલે જ એ ભૈરવને વિનંતી કરે છે કે આ બધામાંથી અંતિમ સત્યનો માર્ગ બતાવે. ભૈરવીના આ પ્રશ્નો સાંભળીને ભૈરવ પ્રસન્ન થાય છે. એ કહે છે, સાધુ સાધુ ત્વયા પૃષ્ઠમ તંત્ર સારમિદમ પ્રિયે. એટલે કે ખૂબ સરસ પ્રિયે, તે તો તંત્રનો સાર જ પૂછી લીધો. ભૈરવો એમના પ્રશ્નોની ઊંડાઈને સમજે છે. એ જાણે છે કે આ કોઈ ઉપરછલી જિજ્ઞાસા નથી, પણ સત્ય માટેની સાચી તડપ છે, અને એટલે જ એ સૌથી ગુપ્ત જ્ઞાન આપવાનું વચન આપે છે. આ પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે સાચો જવાબ મેળવવા માટે સાચો સવાલ પૂછવો ખૂબ જરૂરી છે. તો હવે ભૈરવ પોતાનો ઉપદેશ શરૂ કરે છે, અને એમની શીખવવાની રીત જુઓ. એ કોઈ ગૂઢ વાતથી શરૂઆત નથી કરતા. એ શરૂઆત કરે છે આપણા સૌના અનુભવથી, એટલે કે આ ભૌતિક જગતથી, જે દુનિયાને આપણે આપણી આંખોથી જોઈએ છે, સ્પર્શી શકીએ છીએ. એની વાસ્તવિકતા આખરે છે શું? ભૈરવ જે કહે છે તે કદાચ આઘાતજનક લાગી શકે. એ કહે છે કે જે કંઈ પણ રૂપ ધરાવે છે, પછી ભલે તે દેવી દેવતાઓની મૂર્તિઓ હોય, મોટા મોટા અનુષ્ઠાનો હોય, કે પછી આખું ભૌતિક જગત હોય, એ બધું એક ભ્રમ છે. કેવો ભ્રમ? તો એના માટે સુંદર ઉદાહરણો આપતા કહે છે કે આ જગત શક્રજાલવત, એટલે કે ઇન્દ્રજાળ, એક જાદુગરના ખેલ જેવું છે. એ માયા સ્વપ્નોપમ, એટલે કે એક સ્વપ્ન જેવું છે, અને ગંધર્વનગર ભ્રમમ, એટલે કે આકાશમાં વાદળોથી બનતા કાલ્પનિક શહેર જેવું ક્ષણિક છે. તો પછી સવાલ એ થાય કે જો આ બધું ભ્રમ છે, તો પૂજાપાઠ અને મૂર્તિઓની ઉપાસનાનું શું? ભૈરવેનો પણ જવાબ આપે છે. કહે છે કે આ બધી વસ્તુઓ એ લોકો માટે છે જેમની બુદ્ધિ હજી અવિકસિત છે. જેમ એક માં પોતાના બાળકને કડવી દવા પીવડાવવા માટે પહેલાં એને મીઠાઈ આપે છે, બસ એ જ રીતે આ સ્વરૂપો અને અનુષ્ઠાનો એ મીઠાઈ જેવા છે. એ અંતિમ સત્ય નથી, પણ અંતિમ સત્ય તરફ લઈ જનારા શરૂઆતના સાધનો છે. સારું, તો અત્યાર સુધી આપણે એ સમજ્યા કે વાસ્તવિકતા શું નથી. જે દેખાય છે, જેનું રૂપ છે, એ તો એક સ્વપ્ન જેવું છે. તો પછી વાસ્તવિકતા છે શું? હવે ભૈરવ આપણને રૂપની દુનિયામાંથી રૂપહીન, એટલે કે નિરાકારના રહસ્યમય પ્રદેશમાં લઈ જાય છે. નિરાકારનું સ્વરૂપ કેવું છે? ભૈરવ કહે છે કે એને શબ્દોમાં બાંધી જ ન શકાય. એ દિશાથી, સમયથી અને કોઈ ચોક્કસ સ્થાનથી પરે છે. એને કોઈ નામ ના આપી શકાય, એનું કોઈ વર્ણન ન કરી શકાય. એ કોઈ બહારની વસ્તુ નથી જેને શોધી શકાય. એ તો એક આંતરિક અનુભવ છે, શુદ્ધ ચેતનાની એક એવી અવસ્થા જેનો અનુભવ ફક્ત પોતાની અંદર જ થઈ શકે છે. અને હા, એક વાત ખાસ સમજવા જેવી છે, નિરાકારનો અર્થ શૂન્ય કે ખાલીપણું નથી. ભૈરવ સ્પષ્ટ કહે છે કે આ અવસ્થા આંતરિક અનુભવના આનંદથી ભરપૂર છે. એ તમામ વિચારો અને કલ્પનાઓથી મુક્ત છે, પણ એ આનંદ અને સ્વજાગૃતિથી છલોછલ છે. અને આ જ ભૈરવીનું, એટલે કે શક્તિનું સાચું સ્વરૂપ છે. તો આપણે સાકાર અને નિરાકાર વિશે સમજ્યા.
હવે આ બંનેને જોડતા સેતુ એટલે કે આ ગ્રંથના હૃદય સમાન દર્શન પર આવીએ છીએ. એ છે શિવ અને શક્તિની એકતા. ચેતના અને ઊર્જા વચ્ચેનો એવો સંબંધ જે ક્યારેય તૂટી શકે નહીં. ચાલો આ અવિભાજ્ય નૃત્યને સમજીએ. આ સમગ્ર દર્શનનો પાયો એક જ શબ્દમાં સમાયેલો છે, અદ્વૈત. અદ્વૈત એટલે શું? એટલે કે જ્યાં બે નથી, બિનદ્વૈત ભાવ. આ એક એવો દાર્શનિક ખ્યાલ છે જે કહે છે કે વ્યક્તિગત હું, આખું બ્રહ્માંડ અને એને બનાવનારી ઊર્જા, આ બધું અલગ અલગ નથી, બધું એક જ છે. આપણને જે ભેદ દેખાય છે એ માત્ર આપણા અજ્ઞાનને કારણે છે. આ અદ્વૈતને સમજાવવા માટે ભૈરવ બહુ જ સુંદર ઉદાહરણો આપે છે. એ કહે છે કે શિવ અને શક્તિ એટલે કે ચેતના અને ઊર્જા એવા જ છે જેવા અગ્નિ અને એની બાળવાની શક્તિ. શું આપણે આગમાંથી એની ગરમી કે બાળવાની ક્ષમતાને અલગ કરી શકીએ? ક્યારેય નહીં. બસ એ જ રીતે શિવ વગર શક્તિ નહીં અને શક્તિ વગર શિવ નહીં. જ્ઞાતા અને જ્ઞેય પણ સૂર્ય અને તેના પ્રકાશની જેમ એક જ વાસ્તવિકતાના બે પાસા છે. અહીં સુધી તો બધી ફિલોસોફીની વાત થઈ, પણ ભૈરવી હવે સૌથી અગત્યનો અને વ્યવહારુ સવાલ પૂછે છે. ઠીક છે, બધું સમજ્યું, પણ આ વાસ્તવિકતાનો અનુભવ કેવી રીતે કરવો? આ જ્ઞાનને જીવનમાં ઉતારવું કેવી રીતે? આ એ સવાલ છે જે દરેક સાચા સાધકના મનમાં ઉઠે છે. અને ભૈરવનો જવાબ સાંભળવા જેવો છે. એ વધુ જ્ઞાનની વાતો નથી કરતા, એ સીધા જ 112, જી હા 112 વ્યવહારુ ધ્યાન પદ્ધતિઓ બતાવે છે. આ પદ્ધતિઓને ધારણા કહેવાય છે. આ કોઈ ઉપદેશ નથી, પણ ચેતનાના રૂપાંતરણ માટેની એક સંપૂર્ણ વૈજ્ઞાનિક પ્રયોગશાળા છે. આ 112 ધારણાઓમાં પુષ્કળ વૈવિધ્ય છે. કોઈને શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે, તો કોઈને અંદરથી આવતા સૂક્ષ્મ ધ્વનિ એટલે કે અનાહત નાદ પર, કોઈને બે વિચારો વચ્ચેની ખાલી જગ્યા પર ધ્યાન આપવાનું છે, તો કોઈને આકાશની વિશાળતા પર. આનો અર્થ એ થયો કે દરેક વ્યક્તિના સ્વભાવને અનુરૂપ કોઈને કોઈ માર્ગ અહીં ઉપલબ્ધ છે. તો હવે આપણે આ યાત્રાના અંતિમ પડાવ તરફ આગળ વધી રહ્યા છીએ. આટલી બધી મહેનત, આ 112 પદ્ધતિઓનો અભ્યાસ, આ બધું શા માટે? આ રસ્તો આપણને ક્યાં પહોંચાડશે? આખરે આ યાત્રાનું લક્ષ્ય શું છે? ભૈરવ કહે છે કે આપણા અને સત્યની વચ્ચે માત્ર એક જ અવરોધ છે, આપણું પોતાનું મન. જેમ તળાવના અસ્થિર પાણીમાં ચંદ્રનું પ્રતિબિંબ તૂટેલું દેખાય છે, પણ જેવું પાણી શાંત થાય, ચંદ્રનું સ્પષ્ટ પ્રતિબિંબ દેખાવા લાગે છે. બસ આપણું મન પણ એવું જ છે. વિચારોની લહેરોને કારણે આપણે આપણા સાચા સ્વરૂપને જોઈ શકતા નથી. લક્ષ્ય બસ આ મનને શાંત કરવાનું છે. અને જ્યારે એ મન સંપૂર્ણપણે શાંત થઈ જાય છે, ત્યારે એ જ્ઞાન પ્રગટ થાય છે કે પોતાને જાણવું એ જ પરમાત્માને જાણવું છે. ત્યારે સમજાય છે કે આપણે જેને હું અને ભગવાન કહીએ છીએ એ બે અલગ વસ્તુઓ છે જ નહીં, એ તો એક જ ચેતનાના બે અલગ અલગ નામ છે. સ્વ અને પરમાત્મા વચ્ચેની દિવાલ તૂટી જાય છે. બસ આ જ છે અદ્વૈતની પરમ અવસ્થા. અહીંયા બધા જ ભેદભાવ ઓગળી જાય છે. જે સાધક હતો, જે સાધનાનો માર્ગ હતો અને જે લક્ષ્ય હતું, એ ત્રણેય એક થઈ જાય છે. શોધનાર, શોધ અને શોધની વસ્તુ બધું એકાકાર થઈને માત્ર શુદ્ધ ચેતના જ બાકી રહે છે. આ વિજ્ઞાન ભૈરવતંત્ર વિશેની આ લાંબી મુસાફરી અહીં પૂરી થઈ. આપણે ભૈરવીના પ્રશ્નોથી શરૂઆત કરી અને અંતિમ અનુભૂતિ સુધી પહોંચ્યા. પણ અંતે આ બધી સમજણ આપણને એક જ પ્રશ્ન પાસે લાવીને ઊભી રાખે છે. જ્યારે મન ખરેખર શાંત થાય છે, ત્યારે પાછળ શું શેષ રહે છે? આનો જવાબ કોઈ પુસ્તકમાં નથી, શબ્દોમાં નથી. એનો જવાબ તો ફક્ત અનુભવમાં જ છે. વધુ એવા જ જ્ઞાનથી ભરપૂર વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે આપને આગલો ટોપિક શું જોઈએ. જય હિન્દ, જય ગુજરાત.